જય શ્રી કૃષ્ણ। આજે સાંજનો ટાઈમ થઈ ગયો છે અને મને લાગી છે ભૂખ, તો હવે આપણે નાસ્તા માટે કંઈક નવી વસ્તુ બનાવવા જઈ રહ્યા છીએ, જે મારા મમ્મી તો બનાવે જ છે પણ હું પહેલી વાર બનાવવાની છું। એ છે ફ્રાય બેંગણ। તો એની માટેની તમે જોઈ શકો છો બધી જ ઇન્ગ્રેડિયન્ટ ને બધી જ સામગ્રીઓ આપણે તૈયાર રાખી છે। તો ચાલો હવે આપણે બનાવીએ। રીંગણ આપણે આવી રીતે સરસ મજાનું કાપી લીધું છે। તો પછી આપણે લીધો છે ચણાનો લોટ, એમાં આપણે બધા જ મસાલા એમાં આપણે મિક્સ કરવાના છે અને ધ્યાન રાખવાનું છે કે પાણી ધીમે ધીમે નાખવાનું છે, વધારે પડશે તો પ્રોબ્લેમ થશે। તો ગાઈઝ હવે આપણા રેડી થઈ ગયા છે। તો હવે ચલો હું તમને ટેસ્ટ કરીને બતાવું કે એનો ટેસ્ટ કેવો છે। રિયલમાં કહું ને તો આ આપણે ડુંગળીના ભજીયા જેવાનો સ્વાદ આવે છે। રીંગણાનું આવે છે પણ આમ ભજીયું જ કહેવાય, એકવાર રીંગણાનું ભજીયું।